નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 4 વિષય કુહુ, કુહુ એટલે ગુજરાતી વિષય પાઠ 2 તેને તે ઉપસે. તો બાળ મિત્રો, આજે આપણે ધોરણ 4 માં વિષય કુહુ, કુહુ એટલે ગુજરાતી માં આજે આપણે પાઠ 9 એટલે પાઠ બીજો છે એ ભણવાનો છે. પાઠ નું નામ શું છે? તેને તે ઉપસે. તો પ્રથમ તો આપણે પાઠ પહેલો છે એ ભણી ગયા ને, ખિસ્સામાં પહેલવાન. હા, તો આજે આપણે નવો પાઠ ભણવાનો છે, તેને તે ઉપસે. તો ચલો, પાઠ્યપુસ્તકમાં છે પેજ નંબર 22 ઉપર છે એ પાઠ 2 છે એ આપેલો છે. તો ચલો, આજે આપણે પાઠ્યપુસ્તકમાં પાઠ 2 છે એ જોઈએ. તમારા શિક્ષક પાસેથી કીધું સાંભળો, ચિલગાન કરો અને સાથે ગાઓ. તમારા શિક્ષક પાસેથી ગીતડું, ગીતડું એટલે કે ગીત છે એ સાંભળવાનું છે અને એનું ચિલગાન કરવાનું છે. એટલે પાછળ પાછળ તમારે પણ છે એ ગીતમાં ચિલવાનું છે, તમારે પણ આ ગીત ગાવાનું છે. તો ચલો, હું અહીંયા છે એ ગાઈને સંભળાવું છું. એના પછી નીચે સરસ મજાની છે એ રમત આપેલી છે એ પણ આપણે જોઈએ. તો સૌ પ્રથમ તો આપણે ગીતડું છે એના વિશે જોઈએ. હું અહીંયા ગાઈને સંભળાવું છું. ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હળવા જઈએ. ચરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ. નદી કિનારે ભમવા જઈએ, હા ભરીને કરવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, ચાલ પહાડને મળવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ. તો એમ સરસ મજાનું નાનું એવું ગીતડું છે એ આપેલું છે. 9 લીટીમાં જ આપેલું છે નાનું એવું ગીતડું છે. તો ગીતનું નામ શું છે? ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ. તો અહીંયા છે નાના નાના બાળકો કે છે કે ચાલ આપણે ફરવા જઈએ. બધા બાળકોને છે એ ફરવું ખૂબ ગમતું હોય છે ને. તો અહીંયા બધા બાળકો, નાના નાના બાળકો કે છે કે ચાલ આપણે ફરવા જઈએ. અહીંયા સરસ મજાનું પ્રકૃતિનું વર્ણન કરવામાં આવેલું છે, જેમ કે ઝાડ પહાડ, પછી ઝરણા, હરણ, ફૂલડા, આંબા ડાળ. તો સરસ મજાનું પ્રકૃતિનું વર્ણન કરવામાં આવેલું છે કે ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ. ઝાડ એટલે કે વૃક્ષ, પહાડ, પહાડ એટલે કે પર્વત અથવા ડુંગર એવો એનો અર્થ છે એ થાય છે. એટલે કે ઝાડ પહાડને મળવા જઈએ, વૃક્ષો ડુંગરોને આપણે મળવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ. એટલે કહે છે કે ચાલો આપણે ફરવા જઈએ. ક્યાં ફરવા જવાનું કહ્યું છે? વૃક્ષો પર્વતો જ્યાં હોય ત્યાં ફરવા જવાનું કહીએ છીએ. ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે દોડી જાય છે એટલે કે ફરવા જાય છે. અને ઝરણા, જે વરસાદ આવે ત્યારે સરસ મજાનું ઝરણામાંથી પાણી પડતું હોય ને, નીચે ધોધમાર છે, ખળખળ પાણી પડતું હોય ઝરણામાંથી. તો એમ કહે છે કે ઝરણા પાસે દોડી જઈએ, વરસાદમાં સરસ મજાના ઝરણા પડતા હોય, પાણીથી ખળખળખળ એવો અવાજ આવતો હોય છે. તો ઝરણા પાસે આપણે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જોઈએ. ફૂલડા એટલે પુષ્પ, ફૂલ. તો આપણે ફૂલડા પાસે દોડી જઈએ અને ત્યાં રમવા જઈએ. કોની સાથે રમવાનું કીધું છે? ફૂલ સાથે રમવાનું કીધું છે. ચાલો આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હાથ ભરીને તરવા જઈએ. ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ. આંબાની ડાળ છે, આંબો હોય, આંબાનું વૃક્ષ તમે જોયું છે ને, આંબા ઉપર સરસ મજાની કેરી આવે. તો આ આંબાની જે ડાળ છે ત્યાં આપણે હિંચકો બાંધીને છે, રસીથી, રસી એટલે રાઠવાથી છે, એ હિંચકો બાંધીને આપણે આંબાની ડાળે છે એ ઝૂલવા જઈએ, એટલે હિંચકા ખાવા જઈએ. ક્યાં હિંચકા ખાવાનું કીધું છે? આ
તરવા જોઈએ હાથ ભરીને તરવા જોઈએ હામ એટલે કે હિંમત હિંમત ભરીને એટલે હિંમત રાખીને આપણે છે એ પાણીમાં તરવા જોઈએ ચાલ આપણે ફરવા જોઈએ તો સરસ મજાનું ગીત છે એમાં પ્રકૃતિનું વર્ણન કરવામાં આવેલું છે ચાલ આપણે ફરવા જોઈએ ચાલ આપણે ફરવા જોઈએ ચાલ પહાડને મળવા જોઈએ એટલે વૃક્ષો પર્વતોને આપણે મળવા જોઈએ ચાલ આપણે ફરવા જોઈએ હરણા પાસે ફરવા જોઈએ હરણા પાસે છે એ ફરવા જોઈએ ઝરણા પાસે દોડી જોઈએ એટલે વરસાદમાં સરસ મજાનું છે એ ઝરણામાંથી પાણી પડતું હોય છે ધોધમાર એમ એમાં સરસ મજાનો ફડફડ અવાજ આવતો હોય છે તો ઝરણા પાસે દોડીને જવાનું મન થાય છે ફૂલડા સાથે રમવા જોઈએ એટલે ફૂલ સાથે ચલો આપણે રમવા જોઈએ આંબા ડાળે ઝૂલવા જોઈએ એટલે આંબાની ડાળે છે આપણે હિંચકા ખાવા ઝૂલવા જોઈએ નદી કિનારે ફરવા જોઈએ નદી કિનારે છે નદીના કાંઠે છે એ આપણે ફરવા જોઈએ આમ ભરીને તરવા જોઈએ હિંમત રાખીને આપણે પાણીમાં તરવા જોઈએ ઘણા બધા બાળકોને તરતા ન આવડતું હોય તો એમને તરવા જવામાં બીક લાગે છે એટલે કહેવામાં આવેલું છે કે હિંમત રાખીને આપણે પાણીમાં તરવા જોઈએ તો સરસ મજાનું ગીત છે એ આપણે જોયું હવે આગળ ગાવાની મજા પડે તેમ રમવાની પણ મજા પડે છે ચાલો એક રમત રમીએ તો આપણને જેમ ગીત ગાવાની મજા પડે છે ને ગીત અથવા બાલગીત છે એ ગાવાની ખૂબ જ મજા પડે છે તો એમ છે એ આપણને રમત રમવાની પણ મજા પડે છે ને તો ચાલો અહીંયા એક સરસ મજાની એવી રમત આપેલી છે એના વિશે જોઈએ તો અહીંયા રમત છે ઉલટી આપેલી છે જ્યારે અમે નાના હતા ત્યારે અમારા શિક્ષક છે અમારા ટીચર છે કે અમને આ રમત રમાડતા હતા તો એ તો અમને કેવી રીતના રમત રમાડતા હતા એ કહેતા હતા એ જ્યારે એ રમત રમાડે ત્યારે કહેતા હતા કે જ્યારે છે પક્ષીનું નામ બોલે જેમ કે પક્ષીમાં કયા કયા પક્ષી આવે મોર ચકલી પોપટ કાબરો એવી રીતના પક્ષીઓ છે એનું નામ બોલે ત્યારે અમારા ટીચર કહેતા કે જ્યારે પક્ષીનું નામ બોલે ત્યારે કહેવાનું ફર એવો અભિનય કરવાનો અને જ્યારે પ્રાણીનું નામ બોલે પ્રાણીમાં કયા કયા આવે ગાય ભેંસ બકરી કૂતરો જ્યારે પ્રાણીનું નામ બોલવામાં આવે ત્યારે ફર બોલવાનું નહીં અને જ્યારે એ ફર બોલે તો એ આઉટ ગણાય છે તો આવી રીતના અમે રમત રમતા હતા પરંતુ અહીંયા રમત આપેલી છે એ ઉલટી આપેલી છે અહીંયા કહેવામાં આવેલું છે આ રમતમાં કે જ્યારે પ્રાણીનું નામ બોલવામાં આવે જેમ કે ગાય ઉડે તો જ્યારે પ્રાણીનું નામ બોલવામાં આવે ત્યારે ફર બોલવાનું છે અને જ્યારે પક્ષીનું નામ બોલવામાં આવે ત્યારે ફર બોલવાનું નથી અને જે ફર બોલે એ આઉટ ગણાય છે એને જે પક્ષીની જેમ છે એને અભિનય કરવાનો એ પક્ષી બોલે એવી રીતના એને બોલીને બતાવવાનું છે તો અહીંયા છે ચલો આપણે આ રમત જોઈએ શિક્ષક કે રમાડનાર જ્યારે કહે તમને જ્યારે સ્કૂલમાં શિક્ષક અથવા ગમે તે કોઈ રમાડનાર જે રમત રમાડતા હોય એ શિક્ષક કે રમાડનાર જ્યારે કહે ગાય ઉડે તો તમારે ફર કરી બે હાથ વડે ઉડવાનો અભિનય કરવાનો છે જ્યારે તમને શિક્ષક અથવા કોઈ પણ આ રમત રમાડતા હોય તો એ કહે કે ગાય ઉડે ફર તો બે હાથ ઊંચા કરીને ઉડવાનો અભિનય એવો અભિનય ઉન્નાટક કરવાનો છે પણ રમાડનાર બોલે કે કાબર ઉડે તો તમારે ફર બોલવાનું નથી કે અભિનય પણ કરવાનો નથી જો અહીં કહેવામાં આવેલું છે કે ગાય ઉડે તો ત્યારે તમારે છે એ ફર બોલીને બે હાથ ઊંચા કરવાના છે પરંતુ જ્યારે શિક્ષક બોલે કે કાબર ઉડે તો તમારે ફર બોલવાનું નથી અને અભિનય પણ કરવાનો નથી રમાડનાર જ્યારે પક્ષીનું નામ બોલે ત્યારે જ ફર નહીં કરવાનું પ્રાણીનું નામ બોલે ત્યારે જ ફર કરવાનું જે ભૂલ કરે તેને તે વખતે જ પશુ પંખીના નામ બોલવાનું ભૂલ એટલે કે બોલાય તેવો તેને અવાજ કાઢી બતાવવાનો છે દાખલા તરીકે રમાડનાર કહે કે ચકલી ઉડે ત્યારે જે વિદ્યાર્થી ફર કરે તો તેને તે બોલે એટલે કે બોલે તેને એવી રીતના છે ચકલી બોલતી હોય ને ચકલી કેવી રીતના બોલે જી જી તો એવું છે એ બોલી બતાવવાનું રહેશે તો અહીંયા છે એ આ સરસ મજાની રમત છે એ તમારે ઘરે તમારા મિત્રો સાથે કરવાની છે કેવી રીતના કરવાની છે તો સૌ પ્રથમ તો છે એ રમાડનાર
બંધ થઈ ગયું શું ખબર પડે વેડિંગ ચાલુ ના ન પડે વેડિંગ